સ્ટુડન્ટ, આજે આપણે વાત કરવાના છે એક્ટિવ પેસિવ વોઇસ. લાસ્ટમાં આપણે એક્ટિવ પેસિવ વોઇસ ની અંદર જોયું ત્રણ ટેન્સ: સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, સિમ્પલ પાસ્ટ ટેન્સ અને સિમ્પલ ફ્યુચર ટેન્સ. અને સાથે મોડલ્સ પણ લીધા હતા. સિમ્પલ પ્રેઝન્ટ, સિમ્પલ પાસ્ટ અને સિમ્પલ ફ્યુચર પછીના બે ટેન્સ આવશે પ્રેઝન્ટ કન્ટિન્યુ અને પાસ્ટ કન્ટિન્યુ. પ્રેઝન્ટ કન્ટિન્યુ એટલે કે ચાલુ વર્તમાન કાળ અને પાસ્ટ કન્ટિન્યુ એટલે કે ચાલુ ભૂતકાળ. ત્રણ આપણે સિમ્પલ ટેન્સ જોયા હતા. હવે બે કન્ટિન્યુ ટેન્સ આવે છે. ફ્યુચર કન્ટિન્યુ આવે છે પણ ફ્યુચર કન્ટિન્યુ ને એક્ટિવ પેસિવ વોઇસ થતું નથી. હવે કોઈ પણ કન્ટિન્યુ ટેન્સ આવે એટલે કે પ્રેઝન્ટ કન્ટિન્યુ હોય કે પાસ્ટ કન્ટિન્યુ, કોઈ પણ કન્ટિન્યુ શબ્દ લખાય અથવા તો બોલાય ત્યારે હંમેશા આઈએનજી વાળો ક્રિયાપદ મૂકવું પડે. પછી પ્રેઝન્ટ કન્ટિન્યુ હોય તો પ્રેઝન્ટ ના ટુ બી ના રૂપો એટલે કે એમ ઇઝ પ્લસ આઈએનજી. પાસ્ટ કન્ટિન્યુ હોય તો પાસ્ટ ના ટુ બી ના રૂપો વોઝ પ્લસ આઈએનજી. અને ફ્યુચર હોય તો ફ્યુચર ના ટુ બી ના રૂપો, પણ ફ્યુચર ટેન્સ આપણે સિલેબસમાં નથી. હવે પ્રેઝન્ટ કન્ટિન્યુ ટેન્સ ચાલુ વર્તમાન કાળ અને ચાલુ ભૂતકાળ. પ્રેઝન્ટ કન્ટિન્યુ ટેન્સ ની ફર્સ્ટ વાક્ય રચના આપણે જોઈએ તો ફર્સ્ટ પહેલી વાક્ય રચના આવે છે હકાર એક્ટિવ. લાસ્ટમાં આપણે જોયું તો કોઈ પણ એક્ટિવ વોઇસ હોય તો એક્ટિવ વોઇસ ની શરૂઆત છે હંમેશા કર્તાથી થાય. અને ફર્સ્ટ લખવું પડશે આપણે ફર્સ્ટ કર્તા પ્લસ પ્રેઝન્ટ છે એટલે ટુ બી ના લખો એમ ઇઝ આ પ્લસ આઈએનજી વાળો પ્લસ કર્મ અન્ય કર્તા એમિઝા આઈએનજી વાળો રૂપ કર્મ અન્ય શબ્દ. અહીંયા માત્ર તમારા ક્રિયાપદ ચેન્જ થાય. કર્તા દરેક એક્ટિવ વોઇસમાં હોય, કર્મ અન્ય શબ્દ હોય. એમિઝા પ્લસ આઈએનજી મૂકવાથી ચાલુ કરે. હવે આપણે બનાવવાનું છે પેસિવ વોઇસ. તો ફર્સ્ટ આપણે વાત કરીએ હકાર પેસિવ. હકાર પેસિવ. પેસિવમાં મુખ્ય હશે કર્મ. ફર્સ્ટ આપણે લખશું કર્મ. કર્મ પ્લસ ટુ બી એટલે એમ ઇઝ આર. હવે કર્મ પ્લસ એમ ઇઝ આર. હવે ચાલુ કાળ બનાવવા માટે હંમેશા આઈએનજી વાળું મૂકવું પડે. અને પેસિવ નો નિયમ છે કે પેસિવમાં વી3 મૂકવું પડે. એટલે ચાલુ કાળનું પેસિવ બનાવવા માટે આપણે શબ્દ મૂકીશું બીંગ. બીંગ એટલે આઈએનજી વાળું પ્લસ વિથ પ્લસ બાય પ્લસ કરતા અન્ય. કર્તાનું સ્થાન છે કર્મને, કર્મનું સ્થાન છે કર્તા છે. કર્મ પ્લસ ટુ બી એટલે એમિઝા પેસિવ બનાવવા માટે બી. આ બીંગ શબ્દ છે એ તમે એડ ન કરો તો સાદા વર્તમાન કાળનું પેસિવ થાય. સાદા વર્તમાન કાળ અને ચાલુ વર્તમાન કાળ માત્ર એક જ શબ્દનો ડિફરન્સ છે બીંગ. પેલામાં કર્મ એમિઝા વિથ બાય કરતા અન્ય શબ્દ. એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ નો એક્ટિવ વોઇસ થઈ ગયું. સિમ્પલ પ્રેઝન્ટ માંથી પ્રેઝન્ટ કન્ટિન્યુ કરવું હોય તો એમિઝા ની સાથે મૂકવું પડશે બી. નેક્સ્ટ આપણે વાત કરીશું નકાર. નકાર એક્ટિવ. એક્ટિવ એટલે ફર્સ્ટ લખીશું આપણે કરતા. કરતા પ્લસ એમિઝા. ટુ બી પણ તમે લખી શકો. નેગેટિવ બનાવવા માટે નોટ. આઈએનજી નું રૂપ કર્મ અન્ય શબ્દ. કરતા એમિઝા નોટ આઈએનજી કર્મ અન્ય શબ્દ. નકાર પેસિવ. પેસિવમાં પ્લસ કર્મ, કર્મ પ્લસ ટુ બી એમ ઇઝ આર. નેગેટિવ બનાવવા માટે નોટ. પેસિવ બનાવવા માટે બી પ્લસ વિથ બાય કરતા અન્ય. કર્મ એમિઝા નોટ. એમિઝા પછી નોટ મુકાશે. ઘણા વિદ્યાર્થી મિત્રો છે બી પ્લસ નોટ, બી પ્લસ નહીં, એમિઝા પ્લસ નોટ મુકાશે. હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન વાક્ય છે એટલે કે હકાર ની બનાવવાની છે આપણે પ્રશ્ન એક્ટિવ.
આમાંથી તમે બનાવી શકો, આના પરથી બનાવી શકો. એમ ઇઝ ના આગળ કેપિટલ શબ્દ એમ ઇઝ આર. એમ ઇઝ આર પ્લસ કરતા પ્લસ આઈએનજી પ્લસ કર્મ અન્ય શબ્દ ક્વેશ્ચન. अब बनाना ऐसे प्रश्न ऐसे एम इज आर प्लस प्लस बी बी बाय करता अन्य शब्द क्वेश्चन. तो सादा वर्तमान काळमांथी चालू वर्तमान काळमां रूपांतर करो तो मात्र पेशीमां बी शब्द नवो एड थशे. एम इज आर प्लस बी नेगेटिव करो एम इज आर नॉट आईएनजी पेशीमां एम इज आर नॉट बी प्रश्नार्थमां एम इज आर प्लस आईएनजी एम इज आर बी. पहला रूप याद रखना कि चालू वर्तमान काल में તમે હકાર નકાર કે પ્રશ્ન બનાવો ત્યારે એમ ઇઝ આર આઈએનજી બેસીમાં એમ ઇઝ આર બી એમ ઇઝ આર નોટ આઈએનજી એમ ઇઝ આર નોટ બી એમ ઇઝ આર આઈએનજી એમ ઇઝ આર બી વેટ. જો કે બેસીમાં દરેકમાં વેટ લખાય. હવે આપણે આનું પછી બનાવીએ ચાલુ ભૂતકાળ એટલે પાસ્ટ કન્ટિન્યુ. પાસ્ટ કન્ટિન્યુમાં ઓનલી તમારે માત્ર ટુ બી ના રૂપો ચેન્જ કરવાના છે. माने चालू भूतकाळनी हकार बनावी छे हकार एक्टिव आना उपरथी मात्र टूपीना रूपो बदलाय एनी संजगे मूकी दे वॉज अने वर. तो फर्स्ट एक्टिव में आपणे लखीशुं फर्स्ट कर्ता प्लस वॉज वर प्लस आईएनजी नो रूप प्लस कर्म अन्य शब्द. अब बात करिए अकार पेशी. अकार पेशी में फर्स्ट कर्म प्लस वॉज અને વર્ક प्लस पेशी बना માટે बीइंग विथ बाय करता अन्य शब्द. બંને વાક્ય રચનામાં ડિફરન્સ ક્યાં છે? तो करता शब्द में છે એમિઝન માં આપણે કીધું છે અહીંયા વોઝ વર્ક. પેશી માં પણ એમિઝન માં આપણે કીધું છે વોઝ વર્ક. બંનેમાં બીંગ વિથ બાય કરતા અન્ય શબ્દ બીંગ વિથ બાય કરતા અન્ય શબ્દ. એ જ રીતે તમે નેગેટિવ નકાર બનાવી શકો. તો નકાર એક્ટિવ. નકાર એક્ટિવ માં ફર્સ્ટ આવશે કરતા પ્લસ વોઝ વર્ક પ્લસ નોટ आईएनजी और रूप कर्म अन्य शब्द. ए छे करता एमिजन जगह તમે મૂક્યું છે वॉज. नेक्स्ट આવશે નકાર પેશી માં પણ ફર્સ્ટ લખાશે કર્મ वॉज. नेगेटिव બનાવવા માટે नॉट पेशी બનાવવા માટે being with by करता अन्य कर्म was not being with by करता अन्य शब्द. तो बिना रूप चेंज કર્યા છે. नेक्स्ट बने છે प्रश्न. प्रश्न प्रश्न एक्टिव बनाव એટલે was વર્ડ ને આપણે લેવાનું છે આગળ. તો ફર્સ્ટ લખો છે was અથવા વર્ડ एक्टिव से करता प्लस आईएनजी रूप कर्म अन्य शब्द क्वेश्चन. प्रश्नार्थ पेशी प्रश्नार्थ पहला लखीशुं वॉज वर्क प्लस कर्म पेशी बनाववा माटे बीइंग विथ बाय करता अन्य शब्द क्वेश्चन मार्क. ए जे एमिजन जगह मात्र मूकવાનું છે वॉज. तो बिना रूपो चेंज करवाना.
એટલે કે પ્રેઝન્ટ કન્ટિન્યુ માંથી પાસ્ટ કન્ટિન્યુમાં તમે રૂપાંતર કરો ત્યારે માત્ર એની જગ્યાએ વોઝ વર્ક ટુ બી ના રૂપોની જગ્યાએ ટુ બી ના રૂપો ચેન્જ કરવા. એટલે પેસિવ વોઇસમાં વાક્ય રચના છે તમારે ચાલુ વર્ષમાં કે પ્રેઝન્ટ કન્ટિન્યુ ટેન્સ કે પાસ્ટ કન્ટિન્યુ ટેન્સ માંથી કોઈ પણ એક ટેન્સ ને યાદ રાખો તો બીજા ટેન્સમાં રૂપાંતર કરી શકીએ. સેકન્ડ, એમિઝર ક્યાં વપરાય, વોઝ વેર ક્યાં વપરાય, દરેકને ખ્યાલ છે. ફરીથી એકવાર રિપીટ કરી છે. જ્યારે વાક્યનો કર્તા એક્ટિવ વોઇસ હશે ત્યારે કર્તા ઉપર ડિપેન્ડ રાખશે અને પેસિવ વોઇસ હશે ત્યારે કર્મ ઉપર ડિપેન્ડ. જ્યારે વાક્યનો કર્તા આઈ હશે ત્યારે એમ, એ જ રીતના કર્મ આઈ હશે ત્યારે એમ. ત્રીજો પુરુષ એકવચન, ત્રીજો પુરુષ એકવચન એટલે હી સી ઈટ અથવા તો કોઈ પણ એકવચનનું નામ હોય તેની સાથે ઇઝ અને બહુવચનનું નામ હોય એની સાથે આર. એ જ રીતે વોઝ અને વર્ક, વોઝ વર્કની અંદર પણ એ જ રીતના છે. એક્ટિવ હશે ત્યારે કર્તા ઉપર ડિપેન્ડ રાખશે, પેસિવ હશે ત્યારે કર્મ ઉપર ડિપેન્ડ રાખશે. એટલે કે વોઝ અને વર્કની આગળનો જે શબ્દ છે એના પર યાદ રાખશે કે વોઝ મૂકવું અથવા વર્ક મૂકવું. જો એક્ટિવ વોઇસની અંદર કર્તા તરીકે આઈ અને ત્રીજો પુરુષ એકવચન, ખાસ યાદ રાખવાનું છે આઈ અને ત્રીજો પુરુષ એકવચન. ત્રીજો પુરુષ એકવચન એટલે હી સી ઈટ અને કોઈ પણ એક વચનનું નામ તો એની સાથે મુકાશે વોઝ અને બાકીના બધાની સાથે વર્ક. આ ખાલી એક જ લીટીમાં યાદ રાખવાનું કે આઈ અને ત્રીજો પુરુષ એકવચન, ત્રીજો પુરુષ એકવચન એટલે કે હી સી ઈટ અને કોઈ પણ એક વચનનું નામ હોય એની સાથે વોઝ, બાકી તમામ સાથે વર્ક મુકાશે. એક્ટિવ હોય તો કર્તા ઉપર આધાર રાખશે, પેસિવ હોય તો કર્મ ઉપર આધાર રાખશે. એટલે હકાર નકારનો કોઈ પ્રશ્ન નથી, હકાર હોય કે નકાર. પણ માની લો કે પ્રશ્ન વાક્ય હોય તો પ્રશ્ન વાક્યમાં પહેલા ફર્સ્ટ વોઝ વર્ક મૂકવાનું. હકાર હોય તો ખ્યાલ આવી જાય કર્તા છે એકવચન છે તો ઇઝ, આઈ છે તો એમ, બહુવચન છે તો આર, કર્મ છે આઈ છે તો એમ, એકવચન છે ઇઝ, બહુવચન છે તો આર. નકારમાં રીતના પણ પ્રશ્નાર્થની અંદર તો પ્રશ્નાર્થની અંદર એમિઝર કોના ઉપર આધાર રાખશે, કર્તા. કર્તા સેકન્ડ સ્થાન પર, આના ઉપર તમારે એમિઝર મૂકવાનું, પેસિવમાં કર્મ ઉપર એમિઝર મૂકવાનું. એ જ રીતે ચાલુ ભૂતકાળની અંદર પ્રશ્નાર્થમાં કર્તા આધારે વોઝ વર્ક મૂકવાનું અને પેસિવમાં કર્મ આધારે વોઝ વર્ક મૂકવાનું. નેક્સ્ટમાં આપણે આગળ જોઈએ એક્ઝામ્પલમાં તમને વધારે ખ્યાલ આવે. આપેલી બે વાક્ય રચનાઓ પરથી પણ તમે વાક્ય રચના બનાવી શકો. કોમન વાક્ય રચના આપણે જે જોઈ ત્યાં છે. હવે નેક્સ્ટમાં આપણે જોઈએ એક્ઝામ્પલ. એક્ઝામ્પલની અંદર એક્ટિવ નું પેસિવ પ્રેઝન્ટ. તો ફર્સ્ટ આમાં કશું છે આઈ એમ eating an apple now. આ વાક્ય છે એક્ટિવ વોઇસ. કૌંસમાં આપણે લખતા કારણ કે આપણે એક્ટિવ નું બનાવી છે પેસિવ. તમને એક્ઝામ્પલ આપ્યું આઈ એમ ઈટિંગ એન એપલ નાઉ. હવે પણ બનાવવાનું પેસિવ વોઇસ. પેસિવ વોઇસ ની અંદર ફર્સ્ટ પહેલા તો આપણે ટેન્સ નક્કી કરશું. ટેન્સ છે એમિઝર પ્લસ આઈએનજી એટલે કે ચાલુ વર્તમાન કાળ, કર્તા એમિઝર આઈએનજી કર્મ અન્ય શબ્દ. હકાર નકાર અને પ્રશ્ન તો વાક્ય છે હકાર, હકાર પેસિવ બનાવશો એટલે ફર્સ્ટ લક્ષણ કર્મ, કર્મ છે ને એન એક વચન છે એટલે ઇઝ, કર્મ પ્લસ એમિઝર. પેસિવ બનાવવા માટે શબ્દ લખવો પડશે બી, કર્મ એમિઝર બી. હવે વી3 બનાવવાનું છે. જે ક્રિયાપદ તમને આઈએનજી વાળું રૂપ આપ્યું છે એનું તમારે બનાવવાનું છે વી3. ઈટિંગ નું વી3 થશે ઈટન, વી3 પ્લસ બાય આઈજી પાછળ જશે તો થશે મી અને નાવ નું નાવ. કર્મ એમિઝર
being with by કરતા અન્ય શબ્દ રિટર્નમાં ડબલ ટી થતો નથી ઘણા વિદ્યાર્થીની પાસે ડબલ ટી થશે ડબલ ટી ક્યારે થાય છે કે જ્યારે ક્રિયાપદની પાછળ વ્યંજન હોય અને એની આગળ સ્વર હોય ત્યારે પાછળનો શબ્દ મોસ્ટ ઓફ ડબલ થાય છે પણ આની અંદર કેવું છે કે વ્યંજન તો છે આગળ બે સ્વર છે આપણા વ્યંજનને પ્લસ એક સ્વર હોય તે પાછળનો શબ્દ મોસ્ટ ઓફ ડબલ કરી અને પછીના જે રૂપમાં જે નિયમોમાં લાગતું હોય એ આપણે લગાડીએ છીએ સેકન્ડ છે The gardener was watering the plants. The gardener was watering the plants. એટલે કે માળી છે એ છોડને પાણી પાઈ રહ્યો હતો ટેન્સ ફર્સ્ટ ઓળખવાનો છે તો ફર્સ્ટ ટેન્સ આપણે ઓળખીશું was were plus ing હંમેશા ક્રિયાપદ પછી ટેન્સ ઓળખવાનો ચાલુ ભૂતકાળનો હતા દેશી બનાવવા માટે ફર્સ્ટ જોઈએ કર્મ છે the plants ને આગળ લઈએ the plants plants એક વચન હોય તો was બહુવચન હોય તો were plants બહુવચન છે એટલે મૂકીશું were દેશી બનાવવા માટે being કર્મ was were being વિધિ water નું વિધિ થાય છે water વિધિ પ્લસ by વાક્ય રચનાને ફોલો કરવાનું કર્મ was were being વિધિ by કરતા છે the garden નામ છે નામ મળે છે નામ the garden એક વર્ષ લેતો જાવ એક વર્ષની સાથે વાક્ય રચનાને ફોલો કરવાનું છે વાક્ય રચનાને ફોલો કરતે જાવ કે ચાલુ ભૂતકાળની અંદર ફર્સ્ટ લખાશે કર્મ તો કર્મ તો પ્લાન્ટ્સ કર્મ પ્લસ હકાર વાક્ય રચના was અને were તો જોવાનો પ્લાન્ટ્સ એક વચન છે નહીં બહુવચન તો હોય બેસી બનાવવા માટે being કર્મ was were being પ્લસ વિધિ પ્લસ by પ્લસ કરતા અન્ય શબ્દ નથી મૂકવાના નથી આ વાક્ય રચના પ્રમાણે શબ્દ ગોઠવો છો તો તમારું વાક્ય છે એ વ્યવસ્થિત બનશે નેક્સ્ટ આપણે જે લીધું હોય કે ભાઈ are they reading the રામાયણ are they reading the રામાયણ શું તેઓ રામાયણ વાંચી રહ્યા છે હાલની વાત કરે છે તો are they reading the રામાયણની અંદર જોઈએ તો વાક્ય છે પ્રશ્ન વાક્યમાં ટેન્સ નક્કી હંમેશા શરૂઆતથી સુધીના રૂપથી are છે અને ing છે એટલે કે એની સાથે એટલે કે ચાલુ વર્તમાનકાળનું વાક્ય કેવું છે એક્ટિવ પણ બનાવવાનું કેવું છે પેસિવ તો પેસિવ બનાવવાનું ફર્સ્ટ લખાશે ટુ બી ના રૂપ ટુ બી ના રૂપો ફર્સ્ટ લખાશે ટુ બી ના રૂપો શેના આધારે લખાય તો કર્મ આધારે તો કર્મ કેવું છે ધ રામાયણ તેથી નક્કી કરે રામાયણ એક વચન છે ફર્સ્ટ લખવું પડશે is એમિઝાર પ્લસ કર્મ છે ધ રામાયણ એમિઝાર પ્લસ એમિઝાર કર્મ બેસી બનાવવા માટે બી વિધિ રીડિંગ નું વિધિ થાય છે બોલાવે સ્પેલિંગ સેમ છે એમિઝાર કર્મ બી વિધિ પ્લસ આવશે બાય કરતા છે તે પાછળ જઈને થઈ જશે પ્રશ્ન વાક્ય રચનાને ફોલો કરી લઈએ એમિઝાર પ્લસ કર્મ બી વિધિ બાય કરતા એમિઝાર કર્મ બી વિધિ બાય હવે અહીંયા આ છે શેના આધારે મૂકેલું તેના તે છે બહુવચન આ રામાયણ છે એક વચન છે બીજા જો કર્મ બહુવચન હોય તો પાછું આ એક વચન હોય બહુવચન તો આ હોય તો એમ નેક્સ્ટ વાત કરીએ બી
we were not playing hockey. We were not playing hockey. We were not playing hockey. તો ફર્સ્ટ આપણે નક્કી કરવાનું છે ટેન્સ. ટેન્સ એના પર નક્કી કરશું તો ભાઈ વર પ્લસ આઈએનજી. વાક્ય કેવું છે? એક્ટિવ. બનાવ કેવું છે? બેસિક. આમાં એક્ટિવ બેસિક બહુ સિમ્પલ છે, ઓળખી શકાય. કારણ કે એક્ઝામમાં પણ મીનિંગ સાહેબ તો ઓળખવાની રીત બહુ સિમ્પલ છે. જો વાક્યની અંદર બી કોઈ પણ જગ્યાએ ન આપેલું એટલે વાક્ય એક્ટિવ. અને જો વાક્યમાં બિંગ આપેલું એટલે વાક્ય પેસિવ. બિંગ પ્લસ બી થઈ જાય. અને જો બિંગ ન હોય ખાલી આઈએનજી વાળું રૂપ હોય તો વાક્ય બને એક્ટિવ. ઓળખવું બહુ સિમ્પલ. એક્ટિવ પેસિવ હોય પછી ટેન્સ નથી કરતો, બીજા રૂપો બધે ટેન્સ નથી કરે. એનિઝર છે તો ચાલુ કાળ એટલે કે વર્તમાન કાળ, અને વોઝ છે ચાલુ ભૂતકાળ. હવે પેસિવ કરવા માટે વી વર નોટ પ્લેઇંગ હોકી નેગેટિવ છે તો કર્મ ફર્સ્ટ થયો છે ઓકે. હવે ઓકે ના લઈશું ઓકે. કર્મ પ્લસ વોઝ એક વચન છે તો વોઝ. નેગેટિવ બનાવવા માટે નોટ. કર્મ વોઝ નોટ. પેસિવ બનાવવા માટે બી. કર્મ વોઝ નોટ બી વિથી. પ્લેઇંગ નું વિથી થાય પ્લે. વિથી પ્લસ બાય કરતા છે બી પાછળ એટલે થઈ ગયું અસ. વાક્ય રચના છે કર્મ વોઝ નોટ બી વિથી. કર્મ was not being with આ રીતના તમે હકાર હોય તો પેસિવ હકાર બનશે, નકાર હોય તો નકાર, પ્રશ્ન હોય તો પ્રશ્ન. વાક્ય રચનાને ફોલો કરતો જાવ. પ્લસ એક ખાસ ધ્યાન રાખવાનું, ગમે ત્યારે કોઈ પણ ટેન્સ એટલે કે ચાલુ વર્તમાન કાળ કે ચાલુ ભૂતકાળ હોય તમે પેસિવ બનાવો ત્યારે બી પ્લસ with એ હંમેશા સાથે. ગમે તે વાક્ય હોય હકાર હોય તો બી પ્લસ with સાથે, ચાલુ ભૂતકાળ હોય તો પણ બી પ્લસ with સાથે, પ્રશ્ન વાક્ય હોય તો પણ બી પ્લસ with સાથે, નેગેટિવ હોય તો પણ બી પ્લસ with હંમેશા સાથે. બી પ્લસ with હંમેશા સાથે લખાય. પછી ચાલુ વર્તમાન કાળ હોય, ચાલુ ભૂતકાળ હોય કે ચાલુ વર્તમાન કાળ ભૂતકાળનો હકાર હોય, નકાર હોય કે પ્રશ્ન હોય. જો નકાર વાક્ય હતો તો બી પ્લસ with સાથે, ચાલુ ભૂતકાળનો હતો તો બી પ્લસ with સાથે, ચાલુ વર્તમાન કાળનો પ્રશ્ન હતો તો પણ બી પ્લસ with સાથે, ચાલુ ભૂતકાળનો નેગેટિવ હતો તો પણ બી પ્લસ with હંમેશા સાથે. એટલે કે એનો મીનિંગ એવો છે કે આમાં ખાસ એ જોવાનું કે નેગેટિવ હોય કે ઇન્ટ્રોગેટિવ. હકારમાં તો બહુ પ્રશ્ન ન થાય, નકારમાં ઘણી વખત વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે અહીંયા વાતમાં છે. પ્રશ્નાર્થની અંદર ઘણી વખત કેવું કરે છે બી ને આગળ લઈ લે છે. એમિઝર પ્લસ બી. હવે વાક્ય રચના મોસ્ટ ઓફ બોલે ને કે કર્મ એમિઝર પ્લસ બી એટલે એમ થાય કે કર્મ એમિઝર બી એ રીતના બોલાતો એ લોકો આવે લે. તો ખાસ ધ્યાન રાખવાનું હકાર નકાર કે પ્રશ્નાર્થ બી પ્લસ બી થી હંમેશા સાથે રહેશે. નેક્સ્ટ માં આપણે આગળ વધારે એક્ઝામ્પલ જોઈશું સ્ટુડન્ટ. નેક્સ્ટ માં આપણે એક્ટિવ પેસિવ ના લાસ્ટ બે ટેન્સ લેવાના છે. અને પહેલા આપણે જોયું તો પ્રેઝન્ટ કન્ટિન્યુ અને પાસ્ટ કન્ટિન્યુ. આ બંને ટેન્સ પૂરા થશે એટલે 7 ટેન્સનો એક્ટિવ પેસિવ પૂર્ણ થશે. 7 ટેન્સના પછીના સેન્ટેન્સ આપણે નેક્સ્ટમાં એક્સરસાઇઝ જોશું. કારણ કે અત્યાર સુધીમાં આપણે સિમ્પલ પ્રેઝન્ટ, સિમ્પલ પાસ્ટ અને સિમ્પલ ફ્યુચર એ ત્રણ સાથે લીધા. કારણ કે ત્રણેય ટેન્સ કેવા હતા? સિમ્પલ. અને એના થોડાક એક્ઝામ્પલ જોયા હતા. પછી આપણે લીધા હતા પ્રેઝન્ટ કન્ટિન્યુ અને પાસ્ટ કન્ટિન્યુ. કારણ કે આ બંને ટેન્સ હતા કન્ટિન્યુ. થોડાક એક્ઝામ્પલ જોઈએ. હવે લાસ્ટમાં આવે છે પ્રેઝન્ટ પરફેક્ટ અને પાસ્ટ પરફેક્ટ. એટલે કે પૂર્ણ વર્તમાન કાળ અને પૂર્ણ ભૂતકાળ. આ બંને ટેન્સ પણ સરખા છે એટલે બધે સાથે લીધા છે આપણે પ્રેઝન્ટ પરફેક્ટ અને પાસ્ટ પરફેક્ટ. હવે પ્રેઝન્ટ પરફેક્ટ અને પાસ્ટ પરફેક્ટ. પરફેક્ટ શબ્દ આવે એટલે હંમેશા હેવેસ અને વી થી લખાય. પ્રેઝન્ટ પરફેક્ટ હોય તો પૂર્ણ કાળ હોય તો પૂર્ણ કાળની અંદર લખાશે હેવેસ પ્લસ વી થી. અને પાસ્ટ પરફેક્ટ એટલે કે પૂર્ણ ભૂતકાળ હોય તો હેડ પ્લસ વી થી લખાય. ફર્સ્ટની વાક્ય રચના આપણે જોઈએ તો માત્ર શબ્દ કયા બદલવાના છે? વર્બ બદલવાના છે. વર્બ બદલવા માટે આપણે ફર્સ્ટ પહેલી વાક્ય રચના જોઈએ તો પહેલી આપણે વાત કરીએ છીએ હકાર એક્ટિવ.
અકાર એક્ટિવમાં ફર્સ્ટ કરતા પૂર્ણ ટેન્સ બનાવવા માટે હવે પ્લસ with કર્મન્ય કરતા હેવેસ with કર્મ અન્ય શબ્દ પૂર્ણ કાળાંતિક બનશે હેવેસ પ્લસ with દરેક વાક્ય એક્ટિવમાં કરતા ફર્સ્ટ હશે લાસ્ટમાં કર્મ અન્ય શબ્દ હવે આપણે છે અકાર પેસિવ પેસિવ માં ફર્સ્ટ લખીશું કર્મ કર્મ પ્લસ હેવેસ પેસિવ બનાવવા માટે બી ક્રિયાપદનો વિશેષ બાય કરતા અન્ય શબ્દ હેવેસ બી કર્મ હેવેસ બી વિથી બાય કરતા અન્ય શબ્દ એટલે કે એક્ટિવમાંથી પેસિવ બનાવ તો કર્તાની જગ્યાએ કર્મ આવશે કર્મની જગ્યાએ કરતા એ તો આપણો ફર્સ્ટ રૂલ્સ છે સેકન્ડ હેવેસ ના હેવેસ પણ પેસિવ બનાવવા માટે બી કારણ કે ઓલરેડી એક્ટિવમાં વિથી છે પેસિવમાં વિથી અહીં તમારે વિથી બનાવવું પડશે નહીં કારણ કે એક્ટિવમાં પણ વિથી આપ્યું છે એમાં પેસિવ મૂકવાનું અને પહેલાના દરેક ટેન્સમાં આપણે કેવું હતું કે ભાઈ વિથી બનાવવું પડતું V1 હોય તો વિથી બનાવવું પડે V2 હોય તો બનાવવું અને પહેલાના ટેન્સમાં જો ing વાળો ક્રિયાપદનો વિથી બનાવવું પડે આમાં એક ફાયદો એ થશે તો ઓલરેડી તમને વિથી એક્ટિવમાં આપેલું છે પેસિવમાં એનો જ મૂકાય તો એક્ટિવ પેસિવમાં માત્ર તમારે ચેન્જ કરવાના છે કર્તા અને કર્મનું સ્થાન ચેન્જ કરવાનું છે પેસિવ બનાવવામાં કર્તા મૂકવાનું બાય આગળ મૂકવાનું છે પ્લસ તમારે આગળ બી મૂકવાનું છે હવે આનું બનાવ છે નેગેટિવ કે નકાર એક્ટિવ એક્ટિવ છે એટલે ફર્સ્ટ લખાશે કર્તા પ્લસ હેવેસ નેગેટિવ બનાવવા માટે નોટ વિથી કર્મ અને કરતા હેવેસ નેગેટિવ બનાવવા નોટ વિથી કર્મ અને શબ્દ એટલે કે હેવેસ પ્લસ નોટ પ્લસ બનાવવા છે નકાર પેસિવ આના પર બનશે ફર્સ્ટ લખીશું કર્મ પ્લસ હેવેસ નેગેટિવ બનાવવા માટે નોટ બી વિથી બાય કરતા અન્ય શબ્દ હેવેસ નોટ બી હેવેસ પછી તમારે નોટ મૂકવો એટલે બનશે નેગેટિવ હેવેસ નોટ તમે હેવેસ નોટ પેસિવમાં બી પછી તો જે વાક્ય રચના વિથી બાય કરતા અન્ય શબ્દ હવે વાત કરીએ તો પ્રશ્નાર્થ એક્ટિવિટી હેવેસ આગળ લેશું હેવન or has પ્લસ કરતા પ્લસ વિથી પ્લસ કર્મ અન્ય શબ્દ ક્વેશ્ચન માર્ક હેવેસ કરતા વિથી આના પછી બનશે હેવેસ આગળ આવશે કરતા જશે પાછળ એટલે કે હેવેસ પ્લસ કરતા પ્રશ્નાર્થ પેસિવ હેવેસ ના આગળ લેશું હેવન or has પેસિવ બનાવવા માટે કર્મ પ્લસ બી વિથી બાય કરતા અન્ય શબ્દ ક્વેશ્ચન માર્ક હેવેસ કર્મ બી વિથી બાય કરતા અન્ય શબ્દ ક્વેશ્ચન માર્ક પ્રશ્નાર્થ બનાવો ત્યારે હેવેસ આગળ આવે એટલે પેલો શબ્દ હંમેશા થશે કેપિટલ હવે આના પછી બનાવે છે પાસ્ટ પરફેક્ટ ટેન્સ પૂર્ણ ભૂતકાળ તો પૂર્ણ ભૂતકાળમાં માત્ર જ્યાં હેવેસ હતું ત્યાં તમારે કરવાનું છે હેવ એટલે કે પાસ્ટ પરફેક્ટ ટેન્સ ની અંદર ફોર જોઈએ તો અકાર
એક્ટિવ ફર્સ્ટ લખાશે કરતા પ્લસ હેડ કરતા હેડ વિથ કર્મ અન્ય શબ્દ એટલે કે જ્યાં આપણે હેરેજ લખતા ત્યાં લખવાનું છે હેડ કરતા હેરેજ ની જગ્યાએ હેડ વિથ કર્મ અન્ય શબ્દ સેમ એનું બનાવવાનું છે પેસિવ તો અકાર પેસિવ માં કર્મ પ્લસ હેડ બી with by કરતા અન્ય શબ્દ કર્મ હેડ બીન with by કરતા અન્ય શબ્દ સેમ કર્મ હેડ ની જગ્યાએ હેડ બીન with by કરતા અન્ય શબ્દ अब बना છે નકાર એક્ટિવ નકાર એક્ટિવ તો કરતા પ્લસ હેડ પ્લસ not plus written plus कर्म plus अन्य शब्द करता है not with कर्म अन्य शब्द अब बना છે નકાર પેસિવ નકાર પેસિવ કર્મ had not been with by કરતા અન્ય શબ્દ પ્રશ્ન પેસિવ પ્રશ્ન એક્ટિવ હેડ પ્લસ કરતા with કર્મ અન્ય શબ્દ ક્વેશ્ચન માર્ક પ્રશ્ન પેસિવ head कर्म being with by करता अन्य शब्द क्वेश्चन मार्क पूर्ण वर्तमान काल અને પૂર્ણ ભૂતકાળમાં માત્ર ડિફરન્સ છે એક હેડ અહીં હેવેસ મૂકતા અહીં મૂકવું પડે એન્ડ બાકી કોઈ પણ વાક્ય રચના આપણે જોઈએ બધી સાથે હેવેસ કર્મ બીન વિથ બાય કરતા તો હેડ કર્મ બીન વિથ બાય કરતા અન્ય શબ્દ હેવેસ ની જગ્યાએ હેડ તો કર્મનો કર્મ બીન વિથ બાય કરતા અન્ય શબ્દ ક્વેશ્ચન માર્ક એટલે કે એક્ટિવ માંથી પેસિવ બનાવો ત્યારે માત્ર તમારે બીન એક શબ્દ નવો એડ કરવાનો છે અને બાય નો શબ્દ એડ કરવાનો છે સેકન્ડ પહેલા ટેન્સ જેવું છે કોઈ પણ નું પેસિવ લઈએ પ્રકાર હોય નકાર હોય કે પ્રશ્નાર્થ હોય બીન પ્લસ વિથ હંમેશા સાથે હોય તો અહીંયા જો તો બીન પ્લસ વિથ સાથે છે નેગેટિવ માં બીન પ્લસ વિથ સાથે છે ઇન્ટ્રોગેટિવ માં બીન પ્લસ વિથ સાથે છે આમાં પણ તમે ગમે ત્યાં જો બીન પ્લસ વિથ હંમેશા સાથે હોય એટલે ટૂંકમાં તમે એક્ટિવ માંથી પેસિવ બનાવો નકાર બનાવો તો પ્રશ્ન બીન પ્લસ વિથ હંમેશા સાથે હોય આમ એક પ્રશ્ન થશે કે હેવેસ ક્યાં મૂકવાનું કોની સાથે મૂકવું કોની સાથે એસ મૂકવું જો વાક્યનો કર્તા એક્ટિવમાં ત્રીજો પુરુષ એક વચન હોય તો હેઝ બાકી બધા સાથે હેવ ત્રીજો પુરુષ એક વચનમાં હી સી ઈટ અને કોઈ પણ એક વચનનું નામ એની સાથે મુકાશે હેઝ બાકી બધા સાથે આખું યાદ રાખવાનું છે પણ ઘણા લોકો યાદ રાખે આઈ વી યુ અને તેની સાથે હેવ હી સી ઈટ ની સાથે હેઝ એ તો બધું લોંગ યાદ રાખવાનું છે શોર્ટ યાદ રાખવાનું કે વાક્યનો કર્તા ત્રીજો પુરુષ એક વચન ત્રીજો પુરુષ એક વચનમાં ખબર પડે કે ત્રીજો પુરુષ એક વચનમાં ચાર શબ્દ આવે હી સી ઈ અને કોઈ પણ એક વચનનું નામ એટલે હી સી અને એક વચનનું નામ હોય એની સાથે મુકાશે હેઝ અને બાકીના બધા સાથે મુકાય હે બાકીના બધા બહુવચન અથવા તો આઈ વી સર્વનામ એની સાથે હે પૂર્ણ ભૂતકાળમાં કોઈ પ્રશ્ન છે નહીં કારણ કે એક વચન હોય કે બહુવચન હોય દરેકની સાથે મુકાશે